हरे कृष्ण सर्वने। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। दंडवत हरे प्रणाम। कृष्ण प्रभु दंडवत प्रणाम। हरे प्रभु जी कृष्ण दंडवत हरे प्रणाम। कृष्ण प्रभु जी, हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्णा। धन्यवाद करिए। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। हरे हरे कृष्ण कृष्ण। प्रभु जी। दंडवत प्रणाम प्रभु। શરૂઆત કરીએ મંગલાચરણની સાથે। ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્મૈ શ્રીગુરુવે નમઃ। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरुं श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं श्री कृष्ण चैतन्य देवं श्री राधान कृष्ण पादान सहगण ललिता श्री विशाखान्वितंश्च। हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधाकांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते जयपताका स्वामिन् इति नामिने। नमः आचार्यपदाय निताय कृपाप्रदायिने गौरकथाधामदया नगरगामतारिणे। नमो ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। हरे हरे कृष्ण कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम राम हरे राम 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 हरे हरे हरे। हरे हरे कृष्ण प्रभु जी। कृष्ण। हरे हरे कृष्ण प्रभु कृष्ण जी। प्रभु जी। हरे कृष्ण। कृष्ण कृष्ण हरे हरे। भक्ति योग। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण दंडवत प्रणाम। जो आज છે 12મો અધ્યાય ભક્તિ યોગ અને આપણે જે ત્રણ તબક્કા જોયા હતા કર્મયોગ ભક્તિ યોગ અને જ્ઞાન યોગ એમાંથી આજે ભક્તિ યોગનો છેલ્લો અધ્યાય છે। એવું નથી કે આગળના એમાં આપણને ભક્તિ નથી મળવાની। ચેપ્ટર 1 થી લઈને ચેપ્ટર 18 સુધી આપણને ભક્તિ જ મળેલી છે। ખાલી આપણને કેવી રીતે એમાં આપણે ફોકસ કરવાનું છે એ અહીંયા વધારે રીતે સમજાવવામાં આવેલું છે। આજે વચ્ચેના 6 અધ્યાય છે એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે। આપણે જ્યારે સેન્ડવિચનું ચિત્ર જોઈએ તો ખબર પડે ઉપર બ્રેડની સાઈઝ હોય નીચે બ્રેડની સ્લાઈસ હોય અને વચ્ચે બધું સ્ટફિંગ કરવામાં આવે છે બધું મૂકવામાં આવે છે। આપણને ખાસ તો એ વચ્ચેનું જે મટીરીયલ છે ને એ જ વધારે પસંદ આવે છે ને। બ્રેડ તો આપણે નોર્મલી ઓલા માટે ખાઈએ છીએ તો એ જે વચ્ચેનું સ્ટફિંગ છે ને એ મહત્વનું છે। એવી જ રીતે ભગવદ ગીતાનું આજે આખું 18 અધ્યાય છે ને આ 18 અધ્યાયમાં સેન્ટરમાં જે ભક્તિ યોગ આપવામાં આવેલો છે ને એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે અને આપણને ભગવત પ્રાપ્તિ કરાવવાનું છે। અને બાકીના જે 6 6 12 ચેપ્ટર છે એ આપણે જીવનમાં ઉતારવાના છે। આપણે ચાલવાનું ભક્તિના માર્ગ ઉપર છે બાકી જ્ઞાન યોગ અને કર્મયોગ આપણે આપણા રેગ્યુલર જીવનમાં ઉતારવાના છે। આ બધાનું જ્યારે મિશ્રણ થશે ત્યારે આપણા અંદર ભક્તિ જાગૃત થશે અને આપણે ભક્તિ માર્ગ ઉપર આગળ પ્રગતિ કરી શકીએ છીએ। ભક્તિ યોગ ખૂબ સરસ અધ્યાય છે। નાનો અધ્યાય છે પણ ખૂબ સરસ અધ્યાય છે। અર્જુનની પૂછપરછ વ્યક્તિત્વવાદી કે નૈતિકવાદી પહેલા શ્લોકમાં
વ્યક્તિત્વવાદી વિરુદ્ધ અવ્યક્તવાદી, કૃષ્ણ ભક્તિની સર્વોપરિતા 2 થી 7 શ્લોકમાં ખબર પડશે. ભક્તિના પ્રગતિશીલ તબક્કા કયા કયા છે એ પણ આપણને ખબર પડશે કે કેવી રીતે ભક્તિ થાય છે, એમાં આગળ કેવી રીતે જવાય છે. આ બધું આપણે સ્ટોરી દ્વારા સમજવાનો પ્રયત્ન કરશું. ભગવાન કૃષ્ણને પ્રિય એવા ગુણો કયા ગુણો છે જે ભગવાનને અતિ પ્રિય છે, એ બધા ગુણો આપણે આપણા જીવનમાં ઉતારવાના છે. શરૂઆત કરીએ. અર્જુનજી અહીંયા ક્વેશ્ચન પૂછશે અને ભગવાન આન્સર આપશે. એટલે આપણે બધા અર્જુનજીની જગ્યાએ પોતાને રાખવાનું છે, ત્યારે આપણને સરળતાથી આ બધું સમજાશે. અર્જુન ઉવાચ એવં સતત યુક્તાયે ભક્તાસ્ત્વાં પર્યુપાસતે ये चाप्यक्षर अव्यक्तम तेषां के योग वित्तमः. અર્જુને પૂછ્યું, જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે અને જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બેમાંથી વધારે પૂર્ણ એટલે સિદ્ધ કોને માનવા? આપણે જાણીએ છીએ સિદ્ધિ એટલે શું? સિદ્ધિ પ્રાપ્ત કરવી. કોણ કે છે? હરે કૃષ્ણ. હવે આપણે 12મા ચેપ્ટરમાં છે, આપણને ખબર હોવી જોઈએ અને ઘણા બધા તો ઘણી બધી વાર રિપીટ કરેલું છે. સિદ્ધિ કોને કહેવાય? હરે કૃષ્ણ. એમ તો 8 પ્રકારની સિદ્ધિઓ છે જે આપણે જાણતા હોય છે. અરિમા ગરિમા પ્રભુજી આ સિદ્ધિ છે તે અષ્ટ સિદ્ધિ. આ જે સિદ્ધિ છે આ કઈ સિદ્ધિ છે? ભગવત પ્રાપ્તિ માટેની સિદ્ધિ છે. બાકીની જે અષ્ટ સિદ્ધિ છે આપણે જે જોઈએ છે અણિમા ગરિમા લઘિમા, જે મોટામાં મોટું થવાની જે સિદ્ધિ કહેવાય, નાનામાં નાનું થવાની, હલકામાં હલકું થવાની, ભારેમાં ભારે થવાની, મનની ઈચ્છા પૂર્ણ કરી લેવાની, બીજાના મનનું જાણી લેવાની, આ બધી જે સિદ્ધિઓ છે અષ્ટ સિદ્ધિઓમાં આવે છે. પણ અહીંયા જે સિદ્ધિની વાત કરે છે કે સિદ્ધ થાય છે, એનો અર્થ શું? કે એના માટે કેપેબલ થાય છે કે ભગવત પ્રાપ્તિ કરી શકે, એ અહીંયા સમજાવવામાં આવ્યું છે. તો અહીંયા શું પૂછી રહ્યા છે કે જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે, એટલે જે કન્ટિન્યુઅસ આપની ભક્તિ કરે છે એ, અને જેઓ આપના અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બંનેમાંથી વધારે સારું સરળ કયું છે એમ પૂછવા માંગે છે અહીંયા. બરાબર. હવે નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના એટલે કોઈને ખબર છે કે આપણે પહેલા આપણે શું જોઈ ગયા હતા સેકન્ડ ચેપ્ટરમાં? કેવી રીતે આપણે ઓળખતા હતા? સૂર્યનું ઉદાહરણ લીધું હતું આપણે, સૂર્યનું તેજ. હા બોલો મુક્તિ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. બ્રહ્મ એટલે કે ભગવાનનો પ્રકાશમાં જે માને છે કે ખાલી ભગવાન નું કોઈ રૂપ નથી, એમ પ્રકાશ જ છે ખાલી, એમ. પછી કોઈ જ્યોતિર્બિંદુમાં માને છે. પછી 4 ભુજા વાળા ભગવાન અને એક મુરલી મનોહર, મતલબ હાથમાં મુરલી હોય એ ભગવાન. અને જે તમે જે વાત કરો છો એ ખાલી પ્રકાશ ભગવાનનો, એમ જ્યોતિર્બિંદુ તરીકે. હરે કૃષ્ણ પ્રભુ. હરી બોલ. ખૂબ સરસ માતાજી. તો ભગવાનના તેજની વાત થઈ રહી છે અહીંયા, કે જે લોકો અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, કે જેઓ લોકો દેવી દેવતાઓમાં માને છે, તો જે આવી રીતે કહીએ ને આપણે કે બ્રહ્મની ઉપાસના કરે છે, એ અહીંયા કહેવા માંગે છે. એટલે જે ભગવાનનું જે રિયલ સ્વરૂપ આપણને ખબર છે, આપણને ભગવદ્ ગીતામાં જે ઉલ્લેખ થયો છે એ પ્રમાણે આપણને જે ભગવાનનું સ્વરૂપ ખબર છે, એની સેવા કરવી વધારે સારી છે કે પછી આવી નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરવી સારી છે, એમ ક્વેશ્ચન કરે છે. સમજાઈ રહ્યું છે શું ક્વેશ્ચન છે? હરે કૃષ્ણ. એટલે પ્રભુજી વિગ્રહની સેવા નહીં કરવી તે આગળ આવશે એ બધું આજના એમાં. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે રાઈટ સાઈડમાં જે છે એ ભગવાનનું તેજ છે, અને ઘણા બધા ભગવાનના તેજને ભગવાન માની લેતા હોય છે અને નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરતા હોય છે. તો એક કેટેગરી આવે છે અને બીજી કેટેગરી છે કે જેમાં આપણે ભગવાન વિષ્ણુ, ભગવાન કૃષ્ણનું ધ્યાન કરતા હોઈએ છીએ. તો આવી 2 કેટેગરી છે. એટલે આપણને ઘણા બધા ક્વેશ્ચન થાય, એવી રીતે અર્જુનજીને પણ ક્વેશ્ચન થાય છે. એટલે અર્જુનજી પૂછી લે છે કે મારે ભગવત પ્રાપ્તિ કરવી હોય તો આ બંનેમાંથી મારી માટે યોગ્ય શું છે, યથાવત શું છે, એ તમે મને જણાવજો. અર્જુનજી આ પ્રશ્ન શું કામ પૂછે છે? હરે કૃષ્ણ. એમણે તો કાલે વિરાટ સ્વરૂપના દર્શન કરી લીધા હતા, તો એના પછી 12મા અધ્યાયમાં આ ક્વેશ્ચન શા માટે? હરે કૃષ્ણ. હા બોલો માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. અત્યારે ભૌતિક લોકમાં આ વસ્તુ થઈ રહી છે, એમ કે કોઈ રિયલમાં કેવું ભગવાનનું આપણે સાચી વાત કહી નહીં શકતા કે ભગવાન કેવા છે,
અને અત્યારે બધા પંથ અલગ અલગ છે, બરાબર છે. એ પ્રમાણે એવું કે છે કે ભગવાન તો નિરાકાર છે, એટલે કોઈ રૂપ જ નથી, ખાલી પ્રકાશમય છે, બિંદુમય છે. કોઈ એવું કે છે કે ના ના ભગવાન તો કે છે કે આપણે જ છે, એમ આપણે માનીએ એટલે આપણે ભગવાન, એમ આપણા માતા પિતા ભગવાન એ ખરા, પણ આપણા માતા પિતાને બનાવનારા રિયલ ભગવાન કોણ છે એ અત્યારે હકીકત નથી કહી રહ્યું. એટલા માટે અર્જુનજી આપણા માટે પૂછે છે એમ કે શું કહેવાય ખરેખર શું છે એમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ સરસ માતાજી. હજી આને થોડું ડિટેલ્સમાં આપણે સમજીએ. અત્યારે ચાલી રહ્યું છે કલિયુગ અને આપણે હમણાં સિદ્ધિની વાત જોઈ ગયા છે ને. સિદ્ધિ એટલે આપણને બધાને ખબર છે. હરે કૃષ્ણ માતાજી. એડ્રેસ છે કઈ કેવું છે તમારે? ના પ્રભુજી ના. ઓકે, તો અત્યારે ચાલી રહ્યો છે કલિયુગ અને કલિયુગમાં આપણે સિદ્ધિ કઈ જોઈએ છીએ કે વિવિધ પ્રકારની જે સિદ્ધિઓ અષ્ટ સિદ્ધિ છે એ કે બીજાના મનની વાત જાણી લેવી, બરાબર ને. પછી હવામાં કહીએ ને આપણે ફ્લાય કરવાની સિદ્ધિ હોય, પાણી પર ચાલવાની સિદ્ધિ, એવી અલગ અલગ પ્રકારની અષ્ટ સિદ્ધિઓ છે. અણીમાં ગરિમા લગીમાં એવી વિવિધ પ્રકારની સિદ્ધિઓ છે. તેમાંથી અમુક લોકોને આવી રીતે સિદ્ધિ પ્રાપ્ત થવાના પર્યાય હોય છે, જેમાં આપણે અલગ અલગ સંપ્રદાયના અલગ અલગ સંતો જોઈ રહ્યા છીએ. આ કલિયુગ ચાલી રહ્યો છે અને આપણે એમને ભગવાન માનીએ છીએ, બરાબર ને. અત્યારે તો આપણે એમ જ કહીએ છીએ ને કે એ આપણું ફ્યુચર કહી દે છે એટલે એ ભગવાન છે. તો આ થવાનું હતું એ એમને ખબર હતી અને એનાથી કઈ આપણો ઉદ્ધાર થવાનો નથી, એનાથી આપણું પતન થવાનું છે. જેમ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આપણે જોઈએ છીએ કે આપણા ઇસ્કોનના સ્થાપક આચાર્ય જે છે, આપણે એમને જે રિસ્પેક્ટ આપીએ છીએ, એમની જે ભક્તિ કરીએ છીએ, એ જે રિસ્પેક્ટફુલી આપણે એમને આદર આપીએ છીએ, એ ભગવાન સમાન જ આદર આપીએ છીએ, પણ આપણે એમને કોઈ દિવસે ભગવાનની જગ્યા આપતા નથી. કારણ કે એમણે જ આપણને કીધું છે કે ભગવાન એક જ છે, શ્રી કૃષ્ણ. અને આપણને 11મા અધ્યાયમાં અને 10મા અધ્યાયમાં ભગવાને એ પણ ક્લિયર કરેલું છે ને. તો આપણને હવે જ્ઞાન આવી ગયું છે અને એ પછી અર્જુનને ખબર હતી કે આટલું જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી પણ આ ભૌતિક જગતમાં જે કોઈ પણ જીવ જીવી રહ્યો છે એમાં એક જીવ છે જેને માનવ ધર્મ કહેવામાં આવે છે, પણ એ પોતાનો ધર્મ સમજી શકશે નહીં. અને એટલા માટે થઈને અર્જુનજીએ ભગવાનને આ ક્વેશ્ચન કરી લીધો છે કે ભવિષ્યમાં જો કોઈ આવી રીતે નિરાકારની પૂજા અર્ચના કરશે તો એ યોગ્ય છે, એ કરવાથી શું આપ સુધી પહોંચી શકાશે કે આપનું જે સ્વરૂપ, આપે જે સ્વરૂપના દર્શન કરાવ્યા એ પ્રમાણે જો આપણું જે મૂળ સ્વરૂપ છે શ્રી કૃષ્ણ, એની જો ભક્તિ કરશે તો એ આપ સુધી પહોંચાડશે. તો આ બંનેમાંથી કયું યોગ્ય છે? સમજાઈ રહ્યું છે? હરે કૃષ્ણ. હા પ્રભુજી, સમજાઈ ગયું છે. પણ સમજવું બહુ જરૂરી છે. એક મારે થોડું એવું એડ કરવું હતું બોલો કે માતાજી. સિદ્ધિ પ્રાપ્ત કરવી બહુ અઘરી છે. કોઈ બી વસ્તુમાં સિદ્ધિ પ્રાપ્ત કરવી ખૂબ અઘરી છે. એટલે એમ કે છે કે જો તમે સિદ્ધિ પ્રાપ્ત કરવા જાશો આ કળિયુગમાં તો એ આપણા માટે પોસિબલ નથી. પણ ભગવાનનું જે વ્યક્ત સ્વરૂપ છે, એટલે કે સામે છે આપણી સામે, તો આપણું મન એનામાં પરોવાયેલું રહેશે અને આપણે એની ભક્તિ કરશું તો આપણે સરળતાથી ભગવાનને પામી શકશું. એટલે અર્જુનજી આ ભગવાનના મુખે જ બધાને સંભળાવવા માંગતા હતા, એટલા માટે એમણે આ ક્વેશ્ચન કર્યો હતો. મારું એવું બિલીવિંગ છે થોડું. હરે બોલ. આપણે એના પર પણ આવશો આગળ. ખૂબ સરસ માતાજી. આનંદ થાય તમે આવી રીતે આન્સર આપો ને તો આનંદ થાય અને એવું લાગે કે હા બધા મળીને એકબીજાને સમજાવી પણ રહ્યા છે અને સમજી પણ રહ્યા છે. હા મુક્તિ માતાજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. જેમ કે આપણે ભક્તિ વેદાંત પ્રભુજી ગુરુજી જે છે તો એમણે સિદ્ધિ પ્રાપ્ત કરી ચુક્યા છે, એવું કહી શકાય ને પ્રભુજી? હા હે ને. હા, હું એ ખાલી એ જાણવા માટે જ કહેતી હતી કે એ રીતની સિદ્ધિ ને પ્રભુજી એમ. જો આપણે હમણાં લેટેસ્ટ ઉદાહરણ આપ્યું કે શ્રીલા પ્રભુપાદજી, તો શ્રીલા પ્રભુપાદજી પણ શું છે, ભગવાને કીધેલું ને કે તમે મારા ભક્ત બનશો તો મારા ધામમાં આવશો. તમે અત્યારે ભૌતિક જગતમાં પણ જોઈ લો, ભગવાને જે કીધું છે ને એ ભગવાને સત્ય જ કરેલું છે હંમેશા. જે ભગવદ્ ગીતામાં કીધેલું છે એ 100% સાચું છે. અમુક લોકોને ભરોસો ન થાય, ટ્રસ્ટ ન થાય, એટલે ભગવાને આપણને આ ભૌતિક જગતમાં એક એવી સિચ્યુએશન નિર્માણ કરીને બતાવી દીધી કે હું જે કહું છું એ સત્ય છે, તું ચિંતા નહીં કર. કે આપણે જોઈએ છીએ કે શ્રીલા પ્રભુપાદજી ખૂબ નાની સમય હતો, ઓછો સમય હતો. એ 70 વર્ષના હતા સોરી એ 70 વર્ષના હતા ત્યારથી લઈને 80 વર્ષ, આજે 10 વર્ષનો જે પીરિયડ હતો એમાં એ ત્યાં પાશ્ચાત્ય દેશમાં ગયા હતા અને 100 કરતા વધારે ટેમ્પલનું એમણે નિર્માણ કરી દીધું. પછી ઘણી બધી બુક્સ લખવી, એ પણ ઘણા બધા લેંગ્વેજમાં,
આ પોસિબલ છે કે કોઈ એક વ્યક્તિ સાધારણ વ્યક્તિથી નથી પોસિબલ, આ કોઈ ભગવત ભક્તિ વાળું વ્યક્તિ કરી શકે છે ને અલગ અલગ ડિફરન્ટ લેંગ્વેજમાં આટલી બધી બુક્સ લખવી એ સિમ્પલ વાત નથી. અને આટલું કર્યા પછી પણ આટલા બધા ભક્ત બનાવ્યા પછી પણ આપણે આજે બી ઇસ્કોનના કયા પણ ટેમ્પલમાં તમે વયા જાઓ તો શ્રીલા પ્રભુપાદજી આપણને ક્યાં દેખાય છે? ટેમ્પલની અંદર. કાં તો ભગવાનના જે વિગ્રહ છે એની સામે હશે, કાં તો ભગવાનના વિગ્રહના ત્યાં ચરણ કમળ પાસે તમને જોવા મળશે. તો ભગવાને જે કીધું છે ને કે હું તને મારી પાસે લઈ લઈશ મારા ધામમાં, તો એ ભગવાને આપણને આ ભૌતિક જગતમાં રિયાલિટીમાં બતાવી દીધું છે કે જે ભગવાન કે છે એ સાચું છે. એટલે આપણે હંમેશા છે ને શાસ્ત્રોનો સંદર્ભ લેવો જોઈએ, ન કે આપણે આવા અલગ અલગ લોકો જે સિદ્ધિ પ્રાપ્ત કરવાની જે વાત કરતા હોય અથવા તો એમ કે હું ફ્યુચર કહું છું અથવા તો હું જોયા વગર તમને તમારી ઘણી બધી બાબતો કહી શકું છું અને આપણે બધા પછી એને ભગવાન માનતા હોય છે, તો એ આપણી ભૂલ છે. ભગવાન અહીંયા હવે સમજાવી રહ્યા છે અર્જુનને. શું સમજાવે છે આપણે સમજવાનો પ્રયત્ન કરશું. શ્રી ભગવાન વાચ મય્યાવેશ મનો યે મામ નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધા પરયોપેતાસ્તે મે યુક્ત તમામ મે યુક્ત તમામતઃ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્ય મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે તેઓ મારી દૃષ્ટિએ પરમ સિદ્ધ છે. ભગવાન પણ અહીંયા એ જ કહી રહ્યા છે કે જે લોકો મારું જે સાકાર રૂપ છે, બરાબર ને, આપણે જોયું છે સાકાર રૂપ, આની પહેલા પણ આપણે સમજી ગયા છે, રાઈટ સાઈડમાં આપણને જોવા મળે છે. અને જો એમાં પોતાના મનને સ્થિર કરશે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. કેમ? તો એ સિદ્ધો મારી ભક્તિ કરે છે અને મારા ધામમાં આવે છે. અહીંયા એક ક્વેશ્ચન પૂછવામાં આવેલો છે કે મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજા વચ્ચે શું તફાવત છે? તમારે કહેવાનું છે. હરે કૃષ્ણ. હા કોમલ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. બોલો Sorry, કોમલ પ્રભુજી, માતાજી, પહેલા બોલી લો માતાજી પહેલા. હા, હરે કૃષ્ણ. મૂર્તિ પૂજા લાઈક એક સ્ટેચ્યુ છે, તો એને આપણે મૂર્તિ હરે કૃષ્ણ. માતાજી તમારો વોઇસ બ્રેક થાય છે. અને હેલો, હરે કૃષ્ણ. હા બોલો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. બોલો હા, માતાજી. મૂર્તિ પૂજા લાઈક મૂર્તિ, હા, મૂર્તિ એટલે એક સ્ટેચ્યુ હોય તો એને આપણે મૂર્તિ કહી શકીએ. તો એની જે પૂજા કરતા હોય એને ઈ મૂર્તિ પૂજા. અને વિગ્રહ એટલે જે જેની વિગ્રહ પ્રાણ પ્રતિષ્ઠા થઈ હોય એ. ઓકે, હજી કોઈને કઈ ઉમેરવું છે? હાજી પ્રભુજી, હરે કૃષ્ણ. મૂર્તિ પૂજા જે છે એ આપણે માત્ર એની પૂજા અર્ચના કરીએ છીએ, એની આરતી ઉતારીએ છીએ. અને જે વિગ્રહ પૂજા છે એ ભગવાન ઉઠે છે જેમ આપણે ઉઠી છીએ, આપણે સૂવી છીએ. એટલે આપણે ઉઠી છીએ ત્યારથી લઈને આપણે સૂવી છીએ ત્યાર સુધીની જેટલી પણ આપણી બધી પ્રક્રિયા છે એમાં ભગવાનને સામેલ કરી અને આપણે એ બધા કાર્ય કરી છીએ. વિગ્રહ પૂજા છે, ભગવાનને આગળ રાખીને આપણે બધા કાર્ય કરવાના છે. જેટલા પણ કાર્ય કરી છે, ઉઠવાનું, સુવાનું, બધી જ પૂજા, તો એ વિગ્રહ પૂજા છે. મૂર્તિ પૂજા માત્ર તમે તિલક કરો છો, એની આરતી ઉતારો છો, એને મૂર્તિ પૂજા આપણે માનીએ છીએ. હરી બોલ. ખૂબ સરસ. આપણે હજી થોડુંક એમાં હું ઉમેરવા માંગીશ કે આપણે એને આવી રીતે સમજી શકીએ કે ઘણા બધા એવા યુગ પુરુષો થઈ ગયા છે કે જેના આપણે સ્ટેચ્યુની સ્થાપના કરીએ છીએ અને પછી એની જયંતિ હોય કે પુણ્યતિથિ હોય કે એવી કઈ સિચ્યુએશન હોય ત્યારે આપણે એને યાદ કરતા હોઈએ, તેની સાફ સફાઈ કરીએ, ફૂલ પુષ્પહાર બધું અર્પણ કરી ને આપણે એમ દેખાડીએ કે આપણે એની ભક્તિ કરી રહ્યા છીએ, પૂજા કરી રહ્યા છીએ એવું બતાવવાનો પ્રયત્ન કરે, એ મૂર્તિ પૂજા છે. જ્યારે કે વિગ્રહ પૂજા આપણે કહીએ તો વિગ્રહને સૌથી પહેલા જે મૂર્તિ આવે છે, પહેલા તો એનામાં પ્રાણ પ્રતિષ્ઠા કરી ને એનામાં ભગવાનને બોલાવવામાં આવે છે. પછી એકવાર જ્યારે ભગવાન એમાં પ્રસ્થાપિત અંશ રૂપે આવે છે એ પછી આપણે સવારથી લઈને તે રાત સુધી પછી સ્નાન કરાવવું હોય, ભોગ અર્પણ કરવો હોય. તમે જોજો ઘણા બધા મંદિરો આપણે જોઈએ છીએ, ઘણા બધા મંદિરો છે, દરેક જગ્યાએ મંદિરો છે.
પણ જ્યાં ભોગ અર્પણ કરવામાં આવે છે, સ્નાન કરવામાં આવે છે, શણગાર કરવામાં આવે છે, શયન કરવામાં આવે છે, આ જેટલું પણ બાબતો છે આ જ્યાં કરવામાં આવે છે એને વિગ્રહ પૂજા કહેવામાં આવે છે. આના વ્યતિરિક્ત જેટલા પણ મંદિરમાં આપણે જોઈએ છે કે જ્યાં ખાલી આરતી કરવામાં આવે છે તો એ મૂર્તિ પૂજા છે. તો આ ડિફરન્સ છે મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજા. વિગ્રહ ઇન સેન્સ કે આપણે આપણા ઘરે સમજો વિગ્રહ છે તો અને આપણે એની વિધિવત પ્રાણ પ્રતિષ્ઠા કરેલી છે તો આપણું કર્તવ્ય છે કે આપણે સવારથી જે કર્મ આપણે કરીએ છીએ અથવા તો જે કાંઈ પણ આપણે પ્રસાદી લેતા હોઈએ આપણે આ દરેક બાબત આપણે ત્યાં કરવાની છે એ આપણે ધ્યાનમાં રાખવાનું છે. વિગ્રહ પૂજાનું આ મહત્વ છે. અને જ્યારે આપણે વિગ્રહ પૂજા કરીએ છીએ તો આપણે એમ સમજતા હોઈએ છીએ કે એ વિગ્રહની અંદર ભગવાનના પ્રાણ છે અને આપણે એમની સેવા કરીએ છીએ અને એથી જ આપણામાં ભક્તિ શુદ્ધ પ્રકારની આવતી હોય છે અને શુદ્ધ ભક્તિથી આપણે ભગવત પ્રાપ્તિ કરી શકીએ છીએ અને કર્મના બંધનથી આપણે બચી શકીએ છીએ. કારણ જ્યારે આપણે કોઈ કર્મ કરવા જઈશું તો આપણે પહેલા વિચાર એ આવશે કે આપણે આગળ વિગ્રહ છે અને વિગ્રહ બધું જોઈ રહ્યા છે. તો આપણે કોઈ પણ કર્મ કરતા વખતે એમને સેન્ટરમાં રાખીને આપણે કરશું તો આ આપણને બેનિફિટ છે. એટલા માટે વિગ્રહ પૂજા કરવી જોઈએ. ત્રીજો અને ચોથો શ્લોક શું કહી રહ્યા છે? પરંતુ જે લોકો વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરીને તથા સૌ પ્રત્યે સંભાવ રાખીને પરબ્રહ્મના નિરાકાર પાસામાં તે અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે, જે ઇન્દ્રિયાનુભૂતિથી પર છે, સર્વવ્યાપી છે, અચિંત્ય છે, અપરિવર્તનીય છે, અચળ છે તથા સ્થિર છે, તેઓ સર્વના કલ્યાણમાં પરોવાયેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. જો ભગવાન કહે છે કેવી રીતે પ્રાપ્ત કરે છે તો કે વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરીને. ઇન્દ્રિયો સંયમિત ક્યારે થાય? જ્યારે મન શાંત હોય. મન શાંત ક્યારે હોય? જ્યારે આપણે ભક્તિ માર્ગ પર હોઈએ અને ત્યારે આ બધું પોસિબલ થાય છે. અને શું કહે છે તો કે પરમ બ્રહ્મના નિરાકાર પાસામાં અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે અને ઇન્દ્રિયાનુભૂતિથી પર છે. આ બધું આપણે નોટ ડાઉન કરવાનું છે. આ બધું આપણને યાદ નહીં રહે. આ બધું આપણે ભૂલી જશું કે ભગવત પ્રાપ્તિ કેમ થાય છે. આપણે ખાલી એટલું જ યાદ રાખશું કે માળા કરી લેશું એટલે ભગવત પ્રાપ્તિ. ના, આ બધી નાની નાની બાબતો પણ ઉતારવી જરૂરી છે. આપણામાં ત્યારે શુદ્ધતા આવશે ને જ્યારે શુદ્ધતા આવશે ત્યારે આપણે એક સ્ટેપ આગળ વધશું. તો આપણે યાદ રાખવાનું છે. આગળ વધીએ. જે મનુષ્યના મન પરમેશ્વરના અવ્યક્ત નિર્વિશેષ પાસા પ્રત્યે આસક્ત હોય છે તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ હોય છે. દેહધારીઓ માટે તે ક્ષેત્રમાં પ્રગતિ સાધવી એ હંમેશા દુષ્કર હોય છે. શું કામ ભગવાને અહીંયા એવી રીતે કીધું છે? કોણ કહેશે? હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હવે અહીંયા એવું કે છે કે જો આપણે એમ કહી છીએ કે તેજ છે તો તેજની પૂજા કરીએ છીએ, પણ આપને ખબર નથી તેજ શું છે, ક્યાં છે, કયા રૂપમાં છે. આપણે મનુષ્ય છીએ એટલે આપણે સામે વ્યક્ત રૂપને જો આપણી સમક્ષ જોઈએ તો આપણે જે બધી ઇન્દ્રિયો છે એને આપણે કેન્દ્રિત કરી શકીએ છીએ એક જગ્યાએ અને ભગવાનમાં મન આપણે પરોવી શકીએ છીએ. એટલે એમ કે છે કે આસક્ત એટલે કે અવ્યક્ત કોઈ બી વસ્તુનું આપણે જો ચિંતન કરીએ, ભજન કરીએ તો આપણું મન ભટકતું રહેશે એમ. એટલે બીજી બધી વસ્તુથી આપણું મન કેન્દ્રિત કરીને આપણે એની ભક્તિ કરી નહીં શકીએ જેટલું તમે પ્રત્યક્ષ રૂપમાં ભગવાનને નિહાળીને કરી શકો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ સરસ. તો આપણે અહીંયા સમજ્યું કે જ્યારે આપણે ભગવાનના વિગ્રહની અર્ચના શું કામ કરવામાં આવે છે? એટલા માટે જ કરવામાં આવે છે કે જે આપણે આંખોની સામે આપણો જે જન્મ મળેલો છે ને માનવ, એ એટલું જ માને જે જોવે છે ને એમાં માને છે, જે નથી દેખાતું ને એમાં માનતું નથી. એટલા માટે આ ભૌતિક જગતમાં કલયુગમાં ભગવાને આપણને ભગવદ્ ગીતા દ્વારા આ બધું સમજાવવાનો પ્રયત્ન કરેલો છે. 6ઠ્ઠો અને 7મો શ્લોક. જસ્ટ મિનિટ, એક જ મિનિટ. સોરી. 6ઠ્ઠો અને 7મો શ્લોક શું કહી રહ્યા છે એમાં? પરંતુ જે મનુષ્યો પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહી મારી સેવામાં લાગેલા રહીને પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે તેમના માટે હે પાર્થ
હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. શું વાપર્યો છે શબ્દ? જન્મ મરણ રૂપી સાગરમાંથી. 14 લોકની વાત કરી રહ્યા છે. ત્યાં 14 લોકોમાંથી ઉદ્ધાર કરાવી દે છે એનું. પણ ક્યારે? તો કે છે જે મનુષ્યો પોતાના સર્વ કર્મ, કયું પણ કર્મ છે તો એ કે છે એ મને અર્પિત કરી દે છે, એટલે કૃષ્ણ અર્પણમસ્તુ કરી દે છે અને અવિચળ ભાવે ભક્તિ કરતા રહે છે. આગળ શું કીધું છે કે જે હંમેશા સેવામાં લાગેલા રહે છે. હવે આપણને એવું થાય કે આપણે ભૌતિક જગતમાં જીવીએ છીએ તો કન્ટિન્યુઅસ કેવી રીતે આપણે ભગવાનની સેવા કરી શકીએ? તો એના વિવિધ આપણને ઉપદેશો દ્વારા આપવામાં આવ્યું છે કે આપણે સેવા કઈ રીતે કરી શકીએ છીએ ને આપણે આગળ પણ સમજવાના છે. તે છતાંય તમારે એ ચેટ બોક્સમાં લખવાનું છે કે આપણે ભગવાનની સેવા કઈ રીતે કરી શકીએ છીએ. આપણા જે દિનચર્યા છે એમાં આપણે ભગવાનને કેવી રીતે ઇન્વોલ્વ કરી શકીએ છીએ તમારે ચેટ બોક્સમાં લખવાનું છે. પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે. હવે અહીંયા વાત આવી રહી છે ફરીથી કે મનને ભગવાનમાં સ્થિર કરવું. તો સ્થિર ક્યારે થાય ખબર છે? જ્યારે આપણને ભક્તોનો સંગ મળે તો આપણને જ્ઞાન મળશે, અને જ્ઞાન મળશે તો આપણે ભક્તિમાં આગળ આવશું. અને ભક્તોનો સંગ મેળવવો હોય તો સૌથી પહેલી નવદા ભક્તિની સૌથી પહેલી ભક્તિ કઈ છે ખબર છે કોઈને? હરે કૃષ્ણ. શ્રવણમ. શ્રવણમ. શરૂઆત ક્યાંથી થાય? તો કે શ્રવણમ, પછી કીર્તનમ. બરાબર ને? કીર્તનમ પછી શું આવે છે? વિષ્ણુ સ્મરણમ. વિષ્ણુ સ્મરણ. વિષ્ણુ સ્મરણમ પછી પાદ સેવનમ. પાદ સેવનમ, પછી અર્ચનમ, પછી વંદનમ. અર્ચનમ, વંદનમ, દાસ્યમ, સાખ્યમ, આત્મનિવેદનમ. તો આ નવદા ભક્તિ છે, આની શરૂઆત થાય છે શ્રવણમથી. તો આપણે જો આ કરવું હોય, જે અહીંયા ભગવાન 6 અને 7મા શ્લોકમાં કહે છે, તો આપણે નવદા ભક્તિની શરૂઆત કરવી પડશે. અને એની શરૂઆત આપણે ફર્સ્ટ સ્ટેપથી કરવી પડશે. સૌથી પહેલું સ્ટેપ છે શ્રવણમ. આપણે વધારેમાં વધારે આ બધી બાબતો સાંભળવી, ભગવાનની કથા સાંભળવી, ભગવદ્ ગીતા ભાગવતમનું જ્ઞાન લેવું. જ્યારે આ બધું આપણે સાંભળીએ છીએ તો ધીરે ધીરે આપણામાં ભક્તિ જાગે છે. પછી આપણે કીર્તન કરતા થઈએ છીએ. જ્યારે આપણે કીર્તન કરીએ છીએ તો આપણને ભક્તોનો સંગ મળે છે અને ધીરે ધીરે આપણે એમાં પ્રગતિ કરીએ છીએ. ત્યારે પોતાનું મન સ્થિર થાય છે, અને જ્યારે પોતાનું મન શાંત થાય છે ત્યારે આપણે આપણું મન આપણે ભગવાનમાં લગાડી શકીએ છીએ. નહીં તો આપણું મન હોય છે ભૌતિક જગતમાં, અને અહીંયા આપણે કીર્તન કરતા હોઈએ છીએ. આવી રીતે પણ આપણે ઘણીવાર જોતા હોઈએ છીએ. તો આવી રીતે ભગવાનની ભક્તિ થઈ રહી નથી. તો ધ્યાનમાં રાખવાનું છે કે જે કાંઈ પણ તમે સમય આપી શકો, 5 મિનિટ, 10 મિનિટ, 1 કલાક, 2 કલાક પ્રોપર આપવાનો છે. કારણ ભગવાન શું કહે છે? તો એક સાથે 10 કામ કર, અથવા તો એક સમયે એક જ કામ કર. પરફેક્ટ કયું હશે? એક સમય એક જ કામ. હા, એક સમયે જો આપણે એક જ કામ કરશું ને તો એ વ્યવસ્થિત થશે. આપણે શું કરવા જઈએ છીએ ભૌતિક જગતમાં? એક જ સમયે 4-5 કામ કરવા જતા હોઈએ છીએ. અહીંયા સાંભળીએ પણ છીએ, અહીંયા આપણું કંઈ બીજું પણ ચાલુ હોય છે, મનમાં વિચાર ત્રીજા ચાલતા હોય છે. તો એ પોસિબલ થતું નથી. એટલે જે કાંઈ પણ સમય આપીએ છીએ આપણે, ભલે 5 મિનિટ આપતા હોય, 10 મિનિટ આપતા હોય, તો એ પ્રોપર આપવાનું છે. એમ ભગવાન આપણને અહીંયા સમજાવી રહ્યા છે. લેફ્ટ સાઈડમાં આપણે કથા જોઈ ગયા છે, એટલે ફરી આપણે આ કથા લેતા નથી. આપણને બધાને ખબર છે કે સમુદ્રમાં જ્યારે બોટ એમની વહાણ જે ડૂબી રહી હતી ત્યારે એમને ભગવાનની આરાધના કરી અને ભગવાન એમને બચાવવા માટે આવી ગયા હતા. તો આપણે કથા લેતા નથી, આપણે આગળ વધીએ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં તારા ચિત્તને. હરે કૃષ્ણ. બોલો પ્રભુજી, એ વાર્તા એકવાર લો ને, કેમ કે મને બહુ આઈડિયા નથી એટલે. તો ટાઈમ હોય તો લો, બાકી કઈ વાંધો નહીં. લાસ્ટમાં લેશો તો પણ વાંધો નહીં પ્રભુજી. આપણે લાસ્ટમાં લેશું. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં તારા ચિત્તને સ્થિર કર અને મારામાં તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ, એમાં સંદેહ નથી. શું કે છે અહીંયા? કે તારા ચિત્તને સ્થિર કરશે માં, તો કે મારામાં. હવે જ્યારે આપણે ભગવાનમાં આપણું જે મન છે એને જો આપણે ભગવાન માટે યુઝ કરશું તો શું થશે? એનું આપણું આ ભૌતિક જગત સાથે છે ને ધીરે ધીરે ડિટેચમેન્ટ થતી જશે. આપણામાં શુદ્ધતા જેટલી આવતી જશે ને, તો એક બાબત ધ્યાનમાં રાખવાની છે કે જ્યારે આપણે આવી રીતે જ્ઞાન લેતા હોઈએ ભગવદ્ ગીતાનું કે ભાગવતમનું, ઇસ્કોનમાં જોડાવાનો લાભ શું છે ને એ આપણે સમજીએ. જ્યારે આપણે ઇસ્કોનમાં જોડાઈએ છીએ તો આપણને કન્ટિન્યુઅસ એક જ બાબત શીખવા મળે છે. શું? ભગવાનની ભક્તિ, ભગવાનની ભક્તિ. અને ધીરે ધીરે આ ભક્તિ આપણામાં
કહીએ ને આપણે નસ નસમાં જાય છે, અને જ્યારે નસ નસમાં જાય છે તો આપણને આ ભૌતિક જગત સાથે છે ને એક પ્રકારનું આપણે કહીએ ને કે ડિટેચમેન્ટ, આપણને આ ભૌતિક જગત પસંદ નથી આવતું. પછી આપણે ખાલી એમાં જીવતા હોઈએ છીએ, પણ આપણું આખું માઇન્ડ હોય છે ભગવત પ્રાપ્તિ માટે, ભગવાનની ભક્તિ માટે. તમે ઘણા બધા એવા ભક્તો પણ જોયા હશે કે જે લોકો ઘણા લોકોને એમ કહેતા સાંભળ્યું હશે કે આ ભગવાન માટે પાગલ થઈ ગયો છે, કે આ પાગલ થઈ ગઈ છે, આવી રીતે આપણે સાંભળીએ છીએ છે ને. તો એ ભગવાન માટેનો પ્રેમ હોય છે, લાગણી, પ્રેમ એ હોય છે, અનન્ય ભક્તિ હોય છે. એ આપણે લોકો નથી સમજી શકતા, કારણ આપણે એટલા શુદ્ધ નથી. પણ એ સમજી શકે છે કે આને એટલા શુદ્ધ છે. ક્યારે શુદ્ધ થયા? તો કે આ ભૌતિક જગત સાથે જ્યારે આ શક્તિ ભૌતિક જગતમાં કોઈ કહીએ ને આપણે ઈચ્છા નહોતી એની. આપણે શું કરીએ છીએ? ભૌતિક જગતમાં વિવિધ ઈચ્છાઓ રાખીએ છીએ, પણ આપણે ઈચ્છા ક્યાં રાખવી જોઈએ? તો કે આધ્યાત્મિક જગતની ઈચ્છા રાખવી જોઈએ કે મારે ભગવત પ્રાપ્તિ કરવી છે, મારે ભગવાનમાં સ્થિર થવું છે. ત્યારે પોસિબલ થાય છે. અને ભગવાન કહે છે જ્યારે તું આવી રીતે કરીશ, જ્યારે તું મારામાં જ સમગ્ર બુદ્ધિને પરોવી દઈશ, ત્યારે તું સદા મારામાં નિવાસ કરીશ. એમાં સંદેહ નથી. તો તારે ચિંતા કરવાની જરૂર નથી. જો તું હંમેશા મારું ચિંતન કરતો હોઈશ તો તારે ગભરાવાની જરૂર નથી. આગળ વધીએ. હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર કરી ન શકે. હવે ભગવાન અહીંયા એક કેટેગરી બતાડશે કે આ ન થાય તો તારે તું શું કરીશ? ઓપ્શન આપે છે આપણને. તારાથી આ થાય છે, નથી થતું, ઓકે ચિંતા નહીં કર, તું આમ કર. આ નથી થતું, ઓકે ચિંતા નહીં કર, તો તું આમ કર. એવી રીતે આપણને હવે એક એક ઓપ્શન આપશે, અને આ બધા ઓપ્શન આપણે નોટ ડાઉન કરવા જરૂરી છે. શું કહે છે? હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર કરી ન શકે તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર. એ રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કર. એટલે જે નવદા ભક્તિને હમણાં આપણે ચર્ચા કરતા હતા એ જ અહીંયા ઇન્ક્લુડ કરવાની છે કે નવદા ભક્તિ પર તું આવ. જો તું ડાયરેક્ટ તારું મન સ્થિર નથી કરી શકતો ને, ચિંતા નહીં કર, નવદા ભક્તિની શરૂઆત કર, શ્રવણમથી શરૂઆત કર. ધીરે ધીરે તારામાં ભક્તિ આવશે, શુદ્ધતા આવશે, અને પછી તું એમાં આગળ આવી શકીશ. આગળ કે છે, જો તું ભક્તિ યોગના વિધિ વિધાનનું પાલન પણ ન કરી શકે તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, કારણ કે મારા માટે કર્મ કરવાથી તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. તો કે તારામાં ભક્તિ કેવી રીતે આવી શકે છે? તો કે જો તું ભક્તિ યોગના પણ વિધિ વિધાનોનું પાલન નથી કરી શકતો તો ચિંતા કરવાની જરૂર નથી. તું જે કાંઈ પણ કર્મ કરે છે એ મારા માટે કરવાનો પ્રયત્ન કર. અને કેવી રીતે? તો રાઈટ સાઈડમાં આપણે જોયું છે કે અને ખૂબ સરસ ઉદાહરણ પણ છે, આપણે આગળ લાઈવ ઉદાહરણ છે કે એલ્ફર્ડ ફોર્ડ કંપનીના માલિક છે, જે મોટર કાર બનાવે છે, બરાબર ને? તો એમણે દીક્ષા પણ લીધી છે, અને એમનું દીક્ષિત નામ છે અમરીશ પ્રભુ. તો એમણે એ સમય નથી ફાળવી શકતા એટલો બધો ભક્તિ માટે, બરાબર ને? આટલું મોટું સામ્રાજ્ય ઊભું કર્યું છે એમણે, તો એટલો બધો સમય નથી ફાળવી શકતા. તો એમણે શું કરેલું છે કે એમના જે કાંઈ પણ ઇન્કમ થઈ રહી છે એમાંથી અમુક પાર્ટ એ શું કરે છે? ભગવાનના કામ માટે લગાડે છે. જેવી રીતે અત્યારે આપણે માયાપુર ધામ આપણે જે જોઈ રહ્યા છીએ, ત્યાંનું જે ટેમ્પલ બની રહ્યું છે, જે વર્લ્ડમાં સૌથી મોટું ટેમ્પલ છે, એની માટે એમણે 2000 કરોડ રૂપિયા દાન કરેલા છે. તો આવી રીતે આપણે પણ કરી શકીએ છીએ. દાનનો પણ એક મહિમા છે, આપણે પણ જાણવો જોઈએ, અને આપણે પણ યથાયોગ્ય યથાશક્તિ આપણે કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. શા માટે? તો ભગવાન અહીંયા કહે છે કે તું જ્યારે તું મારી માટે આવી રીતે કોઈ કર્મ કરીશ તો પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. તું એ લેવલમાં આવીશ કે તને જ્ઞાન મળે, તને ભક્તિ મળે. ચલો વાંધો નહીં, તને એ પણ નથી ફાવતું તો પણ તું ચિંતા નહીં કર. પરંતુ જો તું તારી આ ભાવનામાં રહી કર્મ કરવા અસમર્થ હોય તો તું પોતાના સર્વ કર્મના ફળોનો ત્યાગ કરી કર્મ કરવાનો તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. શું કે છે? સર્વ કર્મના ફળોનો ત્યાગ કરી દે. કોઈ પણ ફળની ઈચ્છા નહીં રાખ, એ બધા ફળોનો પણ ત્યાગ કરી દે. જ્યારે તું એવી રીતે કરીશ ને તો તું ધીરે ધીરે આત્મસ્થિત થઈશ, અને આત્મસ્થિત થઈશ તો તને ધીરે ધીરે ભક્તિ આવશે. ચોથા તબક્કામાં કૃષ્ણ શા માટે કર્મના તમામ ફળનો ત્યાગ કરવાનું કહે છે? હરે કૃષ્ણ. ક્વેશ્ચન છે, તમારે આન્સર આપવાનો છે. હરે કૃષ્ણ. હા બોલો મુક્તિ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. જયારે આપણે કોઈ કાર્ય કરીએ છીએ ને તો એમાં આસક્તિ હોય છે એમ, બરાબર? જેમ કે આપણું બાળકને ઉછેરીને મોટું કર્યું તો આપણે કેવું વિચારીએ છીએ કે મોટું થઈને મારી સેવા કરશે. તો આપણે આપણું કર્મ છે કે આપણે બાળકને ઉછેરવાનું, અને ભગવાનનું આપેલું એક શું કહેવાય અંત છે, ભગવાનનું જ માટે છે. તો એ કર્મ છે કે આપણે ભગવાનને જો કેન્દ્રમાં રાખીને કરીશું ને તો આપણે છે ને બાળકમાં આસક્તિ નહીં રાખીએ, અને આપણે ખરેખર કોઈની જરૂર નહીં પડે સિવાય કૃષ્ણની એમ.
એટલે એ રીતે એમ કે કોઈ દિવસ આસક્તિ કે કોઈની એ આશા ના રાખશો કે ચલો મેં આ વસ્તુ કરી છે તો આ વ્યક્તિ મારા માટે કંઈક કરશે એમ. અને ભગવાન એવું કે છે કે જો આવું કરશો ને તો તમે ખરેખર પાપ ખાવ છો એ બરાબર કહેવાશે. પણ જો વચ્ચે કેન્દ્રમાં તમે કૃષ્ણને રાખીને કોઈ કાર્ય કરશો ને તો એ બધું જ કર્મનું જે ફળ છે ને એવું પોતાના ઉપર લઈ લઈશ અને બસ ફક્ત નિસ્વાર્થ ભાવે જે કર્મ વ્યક્તિ કરે છે ને તો એ ખરેખર શું કે કૃષ્ણ ભગવાનને બહુ પ્રિય પણ છે. અને આ જ લાઈફમાં શું ખરેખર એવું કરવું જોઈએ કે કર્મ કર પણ ફળની આશા ના રાખીશ. ફળ જે આવે એમ કે પછી બધું કૃષ્ણ ઉપર જ છોડી દેવાનું. સારું કરીશું તો પણ કૃષ્ણ પણ ને જો ખરાબ થશે તો પણ કૃષ્ણ પણ. કારણ કે કૃષ્ણ ભગવાન કહે છે કે મારા બાળકને મારે શું આપવું એ મારા હાથમાં છે. જો સારું હશે તો, અને જો એની જોડે ખરાબ થતું હશે ને પણ એના માટે તો હું સારો જ છું અને એને સારું જ આપીશ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ખૂબ સરસ. તો કર્મના બંધનમાં ન બંધાય ને એટલા માટે કર્મના ફળનો ત્યાગ કરવા કહે છે. કારણ કે આપણે ભૌતિક જગતમાં જીવીએ છીએ અને કર્મના બંધનમાં જો બંધાઈ ગયા તો આપણે વિચાર કરીએ છીએ ભગવત પ્રાપ્તિની, પણ આપણે ઓલા 14 લોકમાં ફસાઈ જશું કર્મના બંધનમાં બંધાઈને. એટલે અહીંયા ચોથા તબક્કામાં ભગવાન કહે છે કે તું તમામ કર્મના ફળનો ત્યાગ કરી દે, તું એ ફળની કોઈ ઈચ્છા રાખતો નહીં. આગળ વધીએ. જો તું આ પ્રક્રિયા અપનાવી ન શકે તો જ્ઞાનોપાર્જનમાં પરોવાઈ જા. જો કે જ્ઞાન કરતા ધ્યાન વધુ શ્રેષ્ઠ છે અને ધ્યાનથી પણ કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ છે. કારણ કે આવા ત્યાગ દ્વારા મનુષ્ય મનની શાંતિ પામી શકે છે. મનની શાંતિ ક્યારે મળે છે? તો કે શેમાં આસક્તિ ન રાખે ને તો મનને શાંતિ મળે છે. અહીંયા ભગવાન ક્લિયર કરે છે, ફરી એકવાર આપણને રિપીટ કરાવે છે પાછળના અધ્યાયો. આ શ્લોક દ્વારા રિપીટ કરાવી રહ્યા છે આપણને. શું કે છે કે જો કે જ્ઞાન કરતા ધ્યાન વધારે શ્રેષ્ઠ છે. શું કામ એમ કીધું છે જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે? હરે કૃષ્ણ. અને ધ્યાનથી પણ કર્મફળનો ત્યાગ વધારે શ્રેષ્ઠ છે. શું કામ એમ કીધું હશે? કોણ કહેશે? હરે કૃષ્ણ. હા બોલો માતાજી. એકચ્યુઅલી જ્ઞાન છે ને એ આપણે એક નોલેજ પૂરું પાડે છે, આપણે કોઈના વિશેની જાણકારી આપે છે કે ભગવાન છે ને એ આવી રીતે એમનો ઉત્પત્તિ થઈ હતી, એમણે આવા કર્મ કર્યા હતા, તો આપણે એના વિશેનું માત્ર જ્ઞાન મળે છે. એટલે આપણે થોડી એની જાણકારી મળે છે. પણ ધ્યાનનો મતલબ એવું છે કે આપણે ભગવાનમાં આસક્ત થવાનું છે, ભગવાનનું ધ્યાન ધરવાનું છે, ભગવાનમાં પરોવાનું છે. એટલે આપણે જ્ઞાન સાથે ધ્યાન જે છે એ ડિફરન્ટ થિંગ થઈ જાય છે, જેમાં ભગવાનને કેન્દ્રિત રાખીને આપણે બધું કરીએ છીએ. એટલે એ ધ્યાન છે અને જ્ઞાન માત્ર નોલેજ જ છે, એટલે એની જાણકારી છે ભગવાનની. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરિ બોલ. જો આપણને જ્ઞાન આપવામાં આવશે ને તો આપણને એટલી બધી આપણી કહીએ ને કે સ્મરણ શક્તિ એટલી સ્ટ્રોંગ નથી આપણી કે આપણે બધું જ યાદ રાખી શકીએ. અત્યારે આપણે કલયુગમાં જીવી રહ્યા છીએ, તો કલયુગમાં આપણે કાલે શું ખાધું ને આપણને તરત યાદ નથી આવતું, આપણને વિચાર કરવો પડે છે. એટલા માટે આ જે કાંઈ પણ જ્ઞાન, એટલા માટે તો કે છે કે ભક્તોનો સંગ શું કામ રાખવો, ઘડે ઘડે ક્લાસ શું કામ કરવા, રિપીટ ક્લાસ શું કામ કરવા, ભૂલી જવાય છે. એટલા માટે કે છે. તો એ જે જ્ઞાન છે ને એ મળે છે આપણે થોડા સમયમાં પછી ભૂલી જઈએ છીએ. પણ જ્યારે ધ્યાન કરીએ છીએ ને તો આપણે મનને એક ચિત્ત, આપણું જે મન છે એને આપણે શાંત કરવાનો પ્રયત્ન કરીએ છીએ. જ્યારે આપણે ધ્યાનની અવસ્થામાં જઈએ છીએ ને, પણ આપણું પ્રોબ્લેમ હોય છે જ્યારે આપણે ધ્યાન કરીએ છીએ ને ત્યારે સૌથી વધારે વિચાર આપણને આવતા હોય છે. એટલા માટે કે છે કે ધ્યાનથી પણ કર્મ ફળનો ત્યાગ વધારે શ્રેષ્ઠ છે. એ જો તમે કર્મનો ફળનો ત્યાગ રાખશો તો તમને વિચાર નહીં આવે, તમે ધ્યાન પણ પ્રોપરલી કરી શકશો. અહીંયા એ સમજાવવા માંગે છે. આગળ વધીએ. સનાતન ગોસ્વામી કોણ છે ખબર છે તમને? સનાતન ગોસ્વામી ષડ ગોસ્વામીમાંના એક છે. કોને ખબર છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, નથી ખ્યાલ. ઓકે. વૃંદાવનમાં જે કાંઈ પણ ટેમ્પલ છે એ આ સનાતન ગોસ્વામી દ્વારા કરવામાં આવેલા છે. ચૈતન્ય મહાપ્રભુ જે છે, બરાબર ને, એમના શિષ્ય છે આ ષડ ગોસ્વામી આપણે જોઈએ છે, જેમાં રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામી, જીવ ગોસ્વામી આ બધા આવે છે. તો સનાતન ગોસ્વામી 6 ગોસ્વામીમાંના એક છે અને જેમણે અત્યારના વૃંદાવનને ઉજાગર કર્યું છે. તો એ ચૈતન્ય મહાપ્રભુ, ચૈતન્ય મહાપ્રભુના પ્રિય શિષ્ય. હા, તો એમના શિષ્ય છે. શું કામ શિષ્ય બન્યા એ પણ આપણે સમજીએ તો એ જે હતું એ મોગલોનું સામ્રાજ્ય હતું. એ જે સમય હતો એ કેવો હતો? મોગલોના સામ્રાજ્ય વાળો સમય હતો. તો એ સમયે ભક્તિને એને મહત્વ નહોતું. છે ને, મોગલો હોય એ લોકોને ભગવાન શું, ભક્તિ શું આ બધું ન ખબર હોય. એ લોકો તો એન્જોયમેન્ટ કરવા વાળા હોય.
તો એ લોકો ભક્તિને એ માર્ગ પર જવા કોઈને દેતા ન હતા, કારણ કે ભક્તિ માર્ગ પર વયા જશે તો પછી બધા ભક્ત બની જશે ને, બધાનો ઉદ્ધાર થઈ જશે. તો જે આસુરી પ્રવૃત્તિ વાળા હોય ને એ આ ન થવા દે. તો એ સમય હતો મોગલોનો, અને ચૈતન્ય મહાપ્રભુથી ખૂબ પ્રસન્ન થયા હતા સનાતન ગોસ્વામી પ્રધાનમંત્રી હતા એ સમયના, અને રૂપ ગોસ્વામી છે એ નાણાં મંત્રી હતા એ સમયના. તો થાય છે એવું. હરે કૃષ્ણ. સોરી પ્રભુજી, બે ભાઈ હતા ને, સનાતન ગોસ્વામી ને રૂપ ગોસ્વામી? હા, તો એ સમયના નાણાં મંત્રી હતા અને સનાતન ગોસ્વામી પ્રધાનમંત્રી હતા. તો જ્યારે એ ચૈતન્ય મહાપ્રભુને મળે છે પછી એમના બદલની જે ભક્તિ છે એ ભક્તિ જાગે છે, અને એમની સાથે એ માર્ગ પર જવા માટે જ્યારે તૈયાર થાય છે, અને આ જ્યારે મોગલોને ખબર પડે છે ત્યારે મોગલો શું કરે છે, એમને જેલમાં પૂરી દે છે. શું કરે છે? એમને જેલમાં બંધ કરી દે છે. રૂપ ગોસ્વામી નાણાં મંત્રી હોવાને લીધે એમની પાસે નાણાં ખાતું હોવાને લીધે એમની પાસે અમુક પૈસા હોય છે, એટલે કે નાણાં હોય છે. એ નાણાં દ્વારા એ ત્યાં આપણે કહીએ ને કે લાંચ આપીને, તો એ લાંચ જોજો ક્યાં કેવી રીતે થઈ રહ્યું છે ને એ સમજવાનો પ્રયત્ન કરજો. એ લાંચ આપી રહ્યા છે, જોવા જાય તો એ ખરાબ કામ છે, પણ શેની માટે કરે છે, કયા કામ માટે ઉપયોગ કર્યો એમણે એ સમજજો. તો લાંચ આપીને એમને છોડાવે છે સનાતન ગોસ્વામીને, અને વૃંદાવન જાય છે અને ત્યાંનું મંદિરનું નિર્માણ કરાવે છે. તો આના ઉપરથી આપણે શું સમજી શકીએ છીએ? હરે કૃષ્ણ. આ સનાતન ગોસ્વામી છે, પણ આ જે સ્ટોરી છે આપણે શોર્ટકટમાં લીધેલી છે, એના પરથી આપણે શું સમજી શકીએ છીએ કે કોઈ પણ કામ કરવું હોય તો વિચારપૂર્વક કરવાનું છે કે આપણે શેની માટે કરીએ છીએ, બરાબર ને? હવે એને ભક્તિ માર્ગ પર આગળ આવવું હતું, ખબર હતી કે ભક્તિ માર્ગ પર જવા નહીં દે આ મોગલો, અને અત્યારે ઇમ્પોર્ટન્ટ છે, અત્યારે પણ કલિયુગમાં પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે આપણી માટે આ બાબત લાગુ કરવી. કે અત્યારે એટલું બધું અધર્મ વધી ગયો છે, જો આપણા જેવા લોકો ભક્તિ માર્ગ નહીં પકડે તો આવતી પેઢી ભક્તિ માર્ગ નહીં સમજી શકે, અને આવતી પેઢી ભક્તિ માર્ગ નહીં સમજી શકે તો એ પોતાનું પતન કરી લેશે. અને એમાં ક્યાંક ને ક્યાંક આપણો ફાળો હશે એમ સમજવાનું છે, કારણ કે આપણને ભગવાને ચાન્સ આપ્યો છે કે આપણે એ લોકોને સમજાવી શકીએ, આપણે એ લોકોને તૈયાર કરી શકીએ, પણ આપણે આપણું કર્તવ્ય કરી નથી રહ્યા. તો આવતી પેઢી જો ખરાબ થઈ જશે તો એનું સીધું આપણે કહીએ ને કે આપણા લીધે થઈ ખરાબ, એમ આપણે પકડી શકીએ છીએ. ધ્યાનમાં રાખજો, ભગવાને આપણને બધાને માનવ રૂપ આપીને મોકલ્યા છે તો પોતાનો ઉદ્ધાર તો કરવાનો જ છે, પણ આપણી સાથે આપણે બીજાનો પણ ઉદ્ધાર કરવાનો છે. આ વાત આપણે ભૂલવાની નથી. તો પછી એમણે વૃંદાવન ત્યાંથી ભાગી આવ્યા અને વૃંદાવનમાં સ્થાપિત થયા. અને ત્યાં પછી મંદિરોનું જે નિર્માણ કરેલું છે, આજે પણ તમે ત્યાં જશો તો ત્યાં તમને ષડ ગોસ્વામી દ્વારા નિર્મિત બધું જોવા મળશે. તો આ એક પ્રકારની ભક્તિ છે, આપણે જોઈ શકીએ છીએ. આગળ વધીએ. ચિત્રકેતુ મહારાજની કથા. ચિત્રકેતુ મહારાજ કોણ હતા ખબર છે? હરે કૃષ્ણ. ઓકે, આપણે આ સ્ટોરી પણ જોઈએ. હા બોલો મુક્તિ માતાજી. હરે કૃષ્ણ. વૈષ્ણવ હતા પ્રભુજી. હા, ભગવાનના ભક્ત હતા. એક દિવસ પ્લેન લઈને જતા હોય છે ત્યારે શું કહેવાય, પાર્વતી માતા એમને ખોળામાં બેઠા હોય છે, શિવજીના ખોળામાં, અને ભાગવતમ ચાલતી હોય છે, અને ત્યાં બધા બેઠેલા મતલબ પુરુષ હોય છે, એટલે બધા વૈષ્ણવ જ હોય છે. અને પાર્વતી માતા જયારે ખોળામાં બેઠા હોય છે ને શિવજી જયારે કથા કહેતા હોય છે ત્યારે આ જે પ્લેન લઈને આવે છે ને તે જોવે છે કે શિવજી ભગવાન છે તે કથા કહી રહ્યા છે, અને પછી એ મંદ હસે છે. તો પાર્વતી માતાને શક જાય છે કે હું એમને ખોળામાં બેઠી છું ને એટલા માટે હસે છે, એટલે શ્રાપ આપે છે એમ કે તું રાક્ષસ બનીશ, સમથિંગ એવું કઈ. અને પછીથી પ્રણામ કરે છે નીચે ઉતરીને, અને કહે છે કે જે ભાગવતમના ક્લાસ ચાલી રહ્યા હતા એટલા માટે મને કૃષ્ણ ભગવાનનું સાંભળીને મન હસવું આવ્યું, એમ કે એમની લીલાઓ સાંભળીને મને ઘણો આનંદ થયો. પછીથી શિવજી પાર્વતી માતાને ત્યારે કહે છે કે આ તો સારું છે કે આ કૃષ્ણના ભક્ત છે, વૈષ્ણવ છે, એટલે કઈ વધારે નથી થયું, બાકી મારા ભક્ત હોત તો કઈક વધારે જ થઈ જાય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે આની આગળની સ્ટોરી સમજીએ. જ્યારે શ્રાપ આપી દે છે તો આપણે હોઈએ તો શું કરે, કોઈ આપણને આવી રીતે બોલે તો આપણે સામો જવાબ આપીએ, પણ એ ભગવાનના ભક્ત છે, વૈષ્ણવ છે, એટલે ક્વોલિટી જોજો શું હોય છે વૈષ્ણવોમાં, કે શ્રાપ આપે છે તો એ એક્સેપ્ટ કરી લે છે કે આ વાંધો નહીં. કયો શ્રાપ આપ્યો છે? કયો શ્રાપ મળ્યો તો એમને? અસુર બનવાનો, પૃથ્વી લોક ઉપર જઈ અને કે વાંધો નહીં. અને જ્યારે યુદ્ધ થતું ને તો એ પોતે સામે જઈને કહેતા ઓલા દેવલોકમાં કે મારા ઉપર પ્રહાર કરો, મારા ઉપર પ્રહાર કરો. એ બધાને આશ્ચર્ય થતું કે આ શું કામ આમ કરે છે, મારા પર પ્રહાર કરો, મારા પર પ્રહાર કરો. તો મુક્તિ મેળવવા માટે, કારણ ખબર હતી કે ભૂલથી અપાઈ ગયો છે.
તો જે વૈષ્ણવો હોય છે ને, તમે જોજો ક્યારે પણ ઇસ્કોનના ટેમ્પલના જે ડિવોટીસ છે, ફરક બતાડું છું હું તમને બાકીના અને ઇસ્કોનના એમાં, કે જે કોઈ પણ ડિવોટી છે તમે એને ક્યારે બી કાંઈ બી બોલી દેજો જો. એટલે બોલવાનું નથી, આપણે પણ એક કહું છું, ક્યારેક કોઈ અજ્ઞાન વ્યક્તિ હોય અને એ ભૂલથી કાંઈક બોલી દે તો કોઈ દિવસે સામે રિટર્નમાં જવાબ નહીં આપે, કોઈ દિવસે નહીં આપે. હા, તમે માર્ક કરજો, ક્યારે ચાન્સ મળે તમને તો માર્ક કરી લેજો, ખબર પડી જશે કે વૈષ્ણવોની ક્વોલિટી કેવી રીતે ઓળખવી, કે આ સાચો વૈષ્ણવ છે કે નહીં. આ બધી ક્વોલિટી હોય છે. આ બધું ક્યારે શીખવા મળે ખબર છે? જ્યારે આપણે દીક્ષા લઈએ ને, હરિનામ દીક્ષા લઈએ એના પછી આ બધું શીખવા મળે છે, એની પહેલા નથી શીખવા મળતું. એટલા માટે કહેવામાં આવે છે કે દીક્ષા લેવી જરૂરી છે. દીક્ષા લેવાનો અર્થ એમ નથી કે આપણને સંન્યાસ માર્ગ પર મોકલી દે છે. દીક્ષા ઇન સેન્સ કે આપણે બંધનમાં બંધાઈ જઈએ છીએ, નિયમમાં બંધાઈ જઈએ છીએ, અને આપણે એ પ્રમાણે પછી ફોલો કરીએ તો આપણે ગોલોક વૃંદાવન જઈ શકીએ છીએ. આનો સીધો મિનિંગ એટલે દીક્ષા લેવું. બરાબર ને? હરે કૃષ્ણ પ્રભુજી, એનું લાઈવ એક્ઝામ્પલ છે. મારા સિસ્ટર જે હું વાત કરું છું, અનિતાબેન, જે માતાજીએ દીક્ષા લીધી છે, તો એ પહેલા બહુ ગુસ્સે થતા હતા, પણ હવે હમણાં જ અમે બધા સાથે ગયા અને અમે જાત્રા કરી હતી. તો એક નાનો એવો જ પ્રસંગ હતો, પણ એમાં અમે ગુસ્સે થયા તો એને શાંતિથી એક્સેપ્ટ કરી લીધું. એમ પછી અમે બધા સિસ્ટર્સ વાત કરતા હતા, આમના કેટલો ચેન્જીસ આવી ગયો છે, કે એક પણ જરા પણ ગુસ્સો નથી કરતા હવે, કોઈ બાબત ઉપર નહીં, એકદમ શાંત થઈ ગયા છે. એટલે પ્રભાવ છે, ભક્તિનો પ્રભાવ છે. તો એટલા માટે દીક્ષા લેવી બહુ જરૂરી છે. ઘણા બધાને એમ લાગે કે આ લોકો દીક્ષા શું કામ લેવા લગાડે છે, પણ જ્યારે માણસ દીક્ષા લે ને ત્યારે એને ખબર પડે કે પોતામાં શું ચેન્જીસ થઈ ગયા. સવારે વહેલું ઉઠવું, ભગવાનની આરતી કરવી, ભોગ અર્પણ કરવો, પછી એ જ પ્રસાદી ગ્રહણ કરવી, આ બધા નિયમ જ્યારે આપણે ફોલો કરીએ છીએ ને તો ધીરે ધીરે આપણા દરેક બાબતમાં ચેન્જીસ થાય છે. અને જે આગળના અધ્યાય, હવે જે અધ્યાયો ચાલુ થશે ને, છેલ્લા 6 અધ્યાય બહુ મહત્વના અધ્યાય છે, કે આપણે શું ખાવું છે, શું ન ખાવું છે, કેવા વિચાર રાખવાના છે, કેવા નથી, એ બધું હવે આપણને ખબર પડશે. એટલે એને જ્ઞાન યોગમાં રાખેલા છે છેલ્લા 6 અધ્યાય. તો એ જ્ઞાન પણ બહુ મહત્વનું છે. તો આપણે વાત કરી રહ્યા હતા ચિત્રકેતુ મહારાજની, તો એમને જે શ્રાપ મળી ગયો હતો તો પણ એમણે સ્વીકાર કરી લીધો કે તમે જે શ્રાપ આપ્યો એ મને મંજૂર છે. અને અત્યારે આપણે ભૌતિક જગતમાં આપણને થોડુંક કંઈક બોલી જાય તો આપણે સામે 4 વાર સંભળાવી દેતા હોઈએ છીએ અને કર્મના બંધનમાં બંધાઈ જતા હોઈએ છીએ. તો આપણે આ હંમેશા યાદ રાખવું જોઈએ કે આપણે ભગવાનના ભક્ત છીએ, અને આપણે કોઈને, ભગવાને કીધું છે ને, કોઈને ખરાબ બોલવું પણ ન જોઈએ. પાછળના અધ્યાયમાં આપણે શીખી ગયા, આજના અધ્યાયમાં પણ એ જ શીખવાડે છે. જો કોઈને કષ્ટ આપતો નથી, જે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી, જે સુખ તથા દુઃખમાં, ભય તથા ચિંતામાં સંભાવયુક્ત રહે છે, એવો ભક્ત મને વધુ પ્રિય છે. કેવો ભક્ત પ્રિય છે? તો જે નોર્મલ રહે છે, નોર્મલ ઇન સેન્સ ન્યુટ્રલ, સુખ હોય તો પણ ન્યુટ્રલ, દુઃખ હોય તો પણ ન્યુટ્રલ, ભય અને ચિંતાથી પણ ન્યુટ્રલ. ખબર છે આ બધું ટેમ્પરરી છે ને? બધી પરિસ્થિતિમાં એક સમાન જ હોય છે. હા, શીતોષ્ણ સુખ દુઃખદા આગમ પાઈનો નિત્ય શાંતિ તિક્ષસ્વ ભારત, છે ને? કે આપણે હંમેશા સિદ્ધ પુરુષ કોને કીધું છે? એને જ કીધું છે કે જે સુખ દુઃખ, જય પરાજય એમાં ન્યુટ્રલ રહે છે, એની વાત કરે છે. અને એવા જ લોકો ભક્ત બની શકે છે. એટલા માટે કહે છે કે આવા લોકો મને બહુ પ્રિય છે. અહીં વ્યક્તિત્વ કોણ છે? રાઈટ સાઈડમાં એક પિક્ચર છે. હવે તો સિમ્પલ થઈ ગયું ઓળખવું તમારી માટે. હવે તમારે કહેવાનું છે. હા બોલો મુક્તિ માતાજી. હરે કૃષ્ણ. બોલો કઈ નહીં, ખબર હોય તો વાંધો નહીં, બોલી નાખો પછી. વિપુલ પ્રભુજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો. સુરદાસજી છે પ્રભુજી. હા, હરી બોલ. શું કામ? રીઝન? સુરદાસજી છે એ ખબર છે પ્રભુજી, કારણ કે સુરદાસજી કૃષ્ણ ભગવાને એને આંખ્યું આપી હતી, અને પછી ભગવાને પાછો સુરદાસજી એમ કીધું કે ભરું મને પાછો આંધળો કરી નાખો, મારે બધી દુનિયા નથી જોવી એમ. હરી બોલ. આ મહત્વનું છે ને, કે હું જો આ ભૌતિક જગત જોઈ જઈશ ને તો હું એમાં પરોવાઈ જઈશ, અને મને એમાં નથી પરોવાવું, મને તમારા ભક્ત તરીકે જ રહેવું છે. તો આ મહત્વનું છે, આ થિંકિંગ મહત્વની છે. આપણે પણ શું કરતા હોઈએ છીએ, આપણને ભગવાને જરાક કંઈક આમ છૂટ આપી દીધી અને આપણા મન જેવું થઈ ગયું તો આપણે ભગવાનને સાઈડ પર મૂકી દઈએ છીએ, અને જ્યારે આપણા મનના વિરુદ્ધમાં કંઈક થાય છે તરત આપણે ભગવાનના નજીક વયા જઈએ છીએ. એટલા માટે ભગવાન આપણને ભૌતિક જગત સાથે અલગ શું કામ કરે છે વારે વારે? એટલા માટે
કે તું અલગ થઈશ તો જ તું મારી પાસે આવીશ. જો તું અલગ નહીં થાય ભૌતિક જગત સાથે તો તું એમાં જ ફસાઈને રહેવાનો છે. એટલે અહીંયા એક બાબત શીખવા જેવી છે કે આપણે એમ કહીએ ને કે જે અમીર લોકો છે એ લોકોને કાંઈ પ્રોબ્લેમ નથી. પ્રોબ્લેમ તો એ લોકોને પણ છે, ખાલી ફરક એટલો છે કે એ ભગવત પ્રાપ્તિ નથી કરી શકવાના, કારણ કે ભૌતિક જગતમાં સંકળાયેલા છે. અને આપણે જે છીએ આપણે ભગવત પ્રાપ્તિ માટે કહીએ ને આપણે પરિપક્વ છે. શું કામ? તો આપણે એ માર્ગ ઉપર છીએ, એ લોકો એ માર્ગ ઉપર નથી. એ લોકોના દર્શન કરવાની પદ્ધત અલગ છે, આપણી દર્શન કરવાની પદ્ધત અલગ છે. એ લોકોનું જીવન અલગ છે, આપણું જીવન અલગ છે. રહીએ બે ભૌતિક જગતમાં જ છીએ પણ ડિફરન્સ ઘણો બધો છે. એ લોકો પાસે પૈસા એટલા બધા છે, એ લોકો પાસે સમય નથી, અને આપણે આગળ નથી એટલે આપણે માટે સમય છે કે આપણે ભગવાન માટે સમય કાઢી શકીએ. આ ડિફરન્સ છે, ધ્યાનમાં રાખજો. આપણી પાસે સમય શું કામ છે? આપણને વધારે પૈસા નથી એટલે આપણે ભૌતિક જગત સાથે એટલા બધા સંકળાતા નથી. એ લોકો આગળ પૈસા છે એટલે એ લોકો ભૌતિક જગત સાથે એટલા બધા સંકળાય છે, કર્મના બંધનમાં બંધાય છે અને પાછા આ 14 લોકમાં આવવાના છે. એટલે આ બાબત હંમેશા ધ્યાનમાં રાખવાનું છે. એટલે વધારે અપેક્ષા રાખવાની નથી આ ભૌતિક જગત સાથે કે મને બહુ પૈસા કમાવા છે. જે છતાં ઈચ્છા હોય તો 18મા અધ્યાયમાં ભગવાન એનો પણ આન્સર આપણને આપી દેવાના છે કે તમે ચિંતા કરતા નહીં. ભગવાને આપણને બધું પરફેક્ટ રીતે ગણિત કરીને આપેલું છે કે તારી બધી ઈચ્છાઓ પૂરી કરીશ, ભૌતિક જગતમાંની પણ અને આધ્યાત્મિકમાંની પણ રસ્તો તારે સિલેક્ટ કરવાનો છે, ક્યાં તને સફળતા જોઈએ છે એ આપણને 18મા અધ્યાયમાં ભગવાન કહે છે. એટલે 18મા અધ્યાય સુધી બધા રેજો કોન્સ્ટન્ટલી. જે ભક્ત પ્રવૃત્તિઓના સામાન્ય ઘટનાક્રમ પર અવલંબિત રહેતો નથી, જે પવિત્ર, નિપુણ, ચિંતા રહિત તથા સમસ્ત દુઃખોથી મુક્ત છે અને કોઈ ફળ માટે પ્રયાસ કરતો નથી, તે મને અત્યંત પ્રિય છે. ફરીથી અહીંયા આપણને યાદ દેવડાવી રહ્યા છે કે જે ચિંતા રહિત છે, જે પવિત્ર છે, સમસ્ત દુઃખોથી મુક્ત છે અને કોઈ ફળની માટે અપેક્ષા કરતો નથી, આવો ભક્ત મને પ્રિય છે. રાઈટ સાઈડમાં આપણને બધાને ખબર છે કયું દ્રશ્ય છે રાઈટ સાઈડમાં? હરે કૃષ્ણ. પ્રહલાદ મહારાજ. હા, પ્રહલાદ મહારાજ છે ને. અને કયા કયા ગુણો હતા એમનામાં? હરે કૃષ્ણ. એમની સાથે કેટલું બધું કરવામાં આવેલું. સાપના ઓરડામાં મૂકી દેવામાં આવેલું, ઉપરથી ફેંકવામાં આવેલું. જો હાથીના પગના નીચે એમને કહીએ ને કે કચડી નાખવાનો પ્રયાસ કરીએ છીએ. તો અહીંયા શું જોઈએ છે આપણે કે સિચ્યુએશન, પરિસ્થિતિ કેવી પણ આવે એમાં વિચલિત થવાનું નથી અને આપણે જે આપણું ધ્યાન કેન્દ્રિત કરવાનું છે ભગવત પ્રાપ્તિ માટે, તે આપણું લક્ષ્ય હોવું જરૂરી છે ને. તો આપણે આને સમજીએ આ શ્લોક દ્વારા કે જે કદી હર્ષ પામતો નથી કે કદી શોક કરતો નથી, જે પશ્ચાતાપ કરતો નથી કે કશું ઈચ્છતો નથી, જે શુભ તથા અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે છે, તે ભક્ત મને અત્યંત પ્રિય છે. અને ક્યારે આ બધું પોસિબલ થાય છે? ત્યારે આપણે ભક્તિ માર્ગ પર આગળ હોઈએ ને તો આ બધું પોસિબલ થાય છે. આ બધું જેટલી પણ કેટેગરી આજે આપણે સમજીએ છે ને, આ બધી મન પર ડિપેન્ડ છે. બધી કેટેગરી મન પર ડિપેન્ડ છે. એટલે સૌથી મોટું ધ્યાન આપણે મનનું રાખવાનું છે કે મન જ આપણો શત્રુ છે ને મન જ આપણો મિત્ર છે. એને 6ઠ્ઠો અધ્યાય. આ ચિત્રમાંના વ્યક્તિત્વ કોણ છે અને તેમનામાં કયા કયા ગુણો હતા? આ કથા ખબર છે તમને? એકાદશી વાળી કથા આપણે કઈ રીતે યાદ હોય તો? દુર્વાસા મુનિ વાળી. ખાલી ગુણો કહી દો, કથા યાદ હોય તો. એમનામાં કયો ગુણ હતો? હા બોલો મુક્તિ માતાજી. હરે કૃષ્ણ. ગુણ નહીં એવું ખબર પણ કે ગુસ્સામાં એમને શ્રાપ આપી દીધો હતો એમ. અને પછી ના, રાક્ષસને ઉત્પન્ન કરેલો માથાની ચોટલીમાંથી કંઈક વાર કાઢીને પછી એમને પાછળ એટલે 11 કરી હતી ને, પારણા સમથિંગ હતા કંઈક. અને પછી એમને ખરેખર ખાધું નતું પારણામાં અને રાહ જોતા હતા આ ગુરુજીને, પણ એ છે ને થોડા લેટ થઈ ગયા. એટલે ત્યાં આગળ બધા બેઠેલા એવું કે છે કે તમે પારણાની શરૂઆત તો કરી દો એમ. તે કંઈક શરૂઆત કરવા જ જતા હોય છે ને કંઈક સમથિંગ દુર્વાસા મુનિ, મને બહુ આઈડિયા નથી પ્રભુજી નામનું, પણ પછી જોવે છે ને કે હરે કૃષ્ણ માતા દુર્વાસા મુનિ જ હતા. ઓકે ઓકે ઓકે, સોરી. એટલે પછી છે ને આ રીતના શું કહેવાય, એ મતલબ કે એવું કે છે કે તે મને મૂકીને કેવી રીતે આવું કરી દીધું એમ. અને જેને આવી રીતના રાક્ષસ ઉત્પન્ન કર્યો છે ને મારી નાખવાનું કે છે, એ ખરેખર વૈષ્ણવ ભક્ત હતા. અને જ્યારે કૃષ્ણ ભગવાનને ખબર પડે છે ને સુદર્શન ચક્ર આડું આવે છે અને પછી આ દુર્વાસા મુનિ પાછળ ફોડે છે. એટલે બહુ આટલી જ યાદ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા આપણે સમજી શકીએ છીએ કે એમને માફ કરી દે છે. આપણે હોઈએ તો માફ કરીએ કે? આપણે માફ નથી કરતા. આપણે સામે
એમને આન્સર આપીએ છીએ, ફીડબેક આપીએ છીએ, છે ને? તો અહીંયા જોઈ શકીએ છીએ આપણે કે એમને પણ માફ કરી દે છે તરત. તો આ બહુ મહત્વનો ગુણ છે અને આપણે હંમેશા આપણા જીવનમાં રાખવું જરૂરી છે કે જે શત્રુઓ તથા મિત્ર સાથે સમાન વર્તન કરે છે. એ આપણો મિત્ર હોય તો પણ અને શત્રુ હોય તો પણ સમાન વર્તન કરે છે. માન તથા અપમાનમાં, ઠંડી તથા ગરમીમાં, સુખ તથા દુઃખમાં, કીર્તિ તથા અપકીર્તિમાં સંભાવયુક્ત રહે છે, એટલે ન્યુટ્રલ રહે છે. જે દુસંગથી સદા અળગો રહે છે, સદા મૌન ધારણ કરે છે. તો આ બધી ક્વોલિટી છે ને આપણે સમજવા જેવી છે. જો શત્રુ અને મિત્રો હોય એની સાથે સમાન વર્તન કરશું તો આપણને કોઈ દિવસે પ્રોબ્લેમ આવતો નથી. માન તથા અપમાનમાં, કોઈ માન આપે તો બી અથવા તો અપમાન આપે તો બી, જો માન આપે તો આપણે વધારે કહીએ ને, આપણે એક્સ્ટ્રા એનર્જેટિક થઈ જઈએ અને પછી ન કરવા જેવું આપણે બાબત પોતાને કહે ને, ઘમંડ આવી જાય, ગર્વ આવી જાય, બધી સિચ્યુએશન થાય. અને અપમાન કરે તો આપણે ચાર વાત સંભળાવી દઈએ છીએ, સામેવાળાનું અપમાન કરવા જોતા હોઈએ છીએ, જે આપણને કર્મના બંધનમાં બાંધે છે. બરાબર. પછી ઠંડી તથા ગરમી અને સુખ તથા દુઃખમાં, કીર્તિ તથા અપકીર્તિમાં સંભાવયુક્ત રહેવું બહુ જરૂરી છે. જો વધારે સુખી, જો આપણાથી ભૂલ ક્યારે થાય ખબર છે? જ્યારે આપણે બહુ સુખી હોય, બહુ ખુશ હોય ને ત્યારે આપણાથી ભૂલ થાય, અને જ્યારે બહુ દુઃખી હોય ત્યારે પણ આપણાથી ભૂલ થાય. સુખી હોય ત્યારે શું ભૂલ થઈ જાય છે? આપણે ખુશીમાં કોઈ આપણે કંઈ માગે ને તો આપણે આપી દઈએ છીએ. આપણે વિચાર કરવાનો હોય પછી આપવાનું હોય. અને દુઃખમાં ન બોલવા જેવું કે ન કરવા જેવું કૃત્ય આપણે કરી નાખતા હોઈએ છીએ. આ બાબતમાં પણ ન્યુટ્રલ રહેવાની વાત કરે છે. કીર્તિ તથા અપકીર્તિમાં એમાં પણ ન્યુટ્રલ રહેવાનું છે, સંભાવયુક્ત રહેવાનું છે. આગળ શું કે છે કે જે દુસંગથી સદા અળગો રહે છે. દુસંગ એટલે ખરાબ બાબત જે છે એનાથી હંમેશા અલગ રહે છે. હા મુક્તિ માતાજી, હરે કૃષ્ણ. ઇન્ટરેસ્ટ છે તમારો? પ્રભુજી, દશરથ રાજાને લઈ શકાય ને આમાં? દશરથ રાજા ખુશ હતા ને કૈકેયીને બે વચન આપી દીધા થાય. હરે કૃષ્ણ, હરિ બોલ. ખૂબ સરસ. તો દુસંગથી સદા અળગો રહે છે. અળગો એટલે અલગ રહેવું, કે આપણને ખબર છે કે આપણું પતનનું કારણ થઈ શકે છે, તો આને આપણે આપણાથી દૂર રાખવું જરૂરી છે. સદા મૌન ધારણ કરે છે. મૌન ધારણ કરવું શું કામ? તો જેટલું આપણે શાંત રહીએ, જેટલું આપણે મૌન ધારણ કરીએ, એટલે આપણે આપણા કર્મના બંધનથી બચીએ. કારણ મોઢાથી નીકળેલા જે વેણ હોય છે એ જ હંમેશા આપણને મોસ્ટલી કર્મના બંધનમાં બાંધતા હોય છે. બોલતા વખતે બહુ વિચારપૂર્વક બોલવાનું છે. એટલા માટે કહે છે કે સદા મૌન ધારણ કરે છે, તથા મળે તે વસ્તુથી સંતુષ્ટ રહે છે. જે પણ મળે છે એનાથી સંતુષ્ટ, કે નહીં હું આના પણ લાયક નહોતો તો પણ ભગવાને મને આ વસ્તુ આપેલી છે, જે આમ વિચાર કરે છે એ આપણે કહી શકીએ કે વૈષ્ણવ કહી શકીએ એને આપણે. તો અહીંયા કહે છે કે જે વસ્તુ મળે છે એનાથી સંતુષ્ટ રહે છે, જે નિવાસ માટે ઘરની પરવા કરતો નથી, જે જ્ઞાનમાં દ્રઢ રહે છે અને ભક્તિમાં સંલગ્ન રહે છે, આવો મનુષ્ય મને અત્યંત પ્રિય છે. કેટલી બધી ક્વોલિટી છે આમાં. અને જેનામાં આ ક્વોલિટી હોય એને આ ભૌતિક જગત સાથે કાંઈ લેવા દેવા ન હોય. આ ચિત્રમાંના વ્યક્તિત્વ અને તેમના દ્વારા દર્શાવવામાં આવેલા ગુણોનું નામ આપો. કઈ કથા છે આ? હરે કૃષ્ણ. બહુ ફેમસ છે આ કથા, તો બધાને ખબર છે. સુદામાની છે વાર્તા પ્રભુજી. બોલો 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 પ્રભુજી. હરે કૃષ્ણ. સુદામા અને કૃષ્ણ સાંદીપ મુનિના આશ્રમમાં સાથે ભણતા હોય છે અને એકબીજાને પ્રસાદ, જે ભોજન પ્રસાદ હોય સાથે કરાવતા હોય છે. હવે ભગવાન કૃષ્ણ અહીંયા દ્વારિકા આવી જાય છે અને સુદામા પોતાના ઘરે જાય છે. ત્યાં આગળ એમની આર્થિક પરિસ્થિતિ સારી હોતી નથી, એટલે એમના પત્ની એમ કે છે કે તમારા મિત્ર દ્વારકાધીશ બહુ રાજા છે, બહુ મોટા રાજા છે, તમે એમની પાસે જાઓ અને આપણા ઘર માટે ચાલે એવું કાંઈક માંગી લાવો. એટલે એમને સુદામાજીના પત્ની એમને ઓલા બાંદુક શું કહેવાય, ચોખા આપે છે. ચોખા આપે છે અને ફાટેલા વસ્ત્રમાં હોય છે, બાંધીને આપે છે. સારું વસ્ત્ર પણ હોતું નથી એટલે લઈને જાય છે. અને નગરે થાકીને પહોંચે છે ને ત્યાં દ્વારપાલને કહે છે કે મારે રાજાને કૃષ્ણને મળવું છે. એટલે દ્વારપાલ એમ કે છે કે તમારે ભિક્ષા જોઈતી હોય તો હું તમને બીજા કોઈના ત્યાં મોકલી આપું, તમે ત્યાંથી લઈ લો, તમને આપી દેશે, કોઈ ના નહીં કે. પણ પછી છેવટે પણ એમ કે છે કે એમને કહો એમનો જૂનો મિત્ર આવ્યો છે મળવા માટે. એટલે દ્વારપાલ એમને જઈને મળે ને કહે છે ભગવાન બપોરના ટાઈમે, ખરા બપોરના ટાઈમે એક આવ્યો છે, દરિદ્ર જેવો દેખાય છે પણ આપનો મિત્ર કહે છે, એનું નામ સુદામા કહે છે. એટલે ભગવાન એને લેવા દ્વારપાલની દ્વાર સુધી દોડે છે, લઈ અને આસન પર બેસાડીને પગ ધોવે છે અને પત્નીઓને કહે છે કે આ મારા જૂના મિત્ર છે. પેલો જે ચોખા બાંધેલા હતા ને એ જોઈને જુએ છે, કાંક સંતાડે છે ફાટેલા વસ્ત્ર જોઈને. તો કે છે આમાં શું લાગ્યું, મારા ભાભી શું મોકલ્યું છે મને બતાવ. એટલે ચોખા ખાય છે, જેમ ચોખા ખાય છે ને એમ સુદામાજીની આર્થિક પરિસ્થિતિ સુધરતી જાય છે
ઝૂંપડી હોય છે એની જગ્યાએ મહેલ થઈ જાય છે. છેલ્લે એક મોટી એમના બધી રાણીઓ જુએ છે કે એમનું આર્થિક પ્રગતિ થાય છે, એટલે આઈને રાણીઓ રોકે છે કે હવે બસ ઘણું થઈ ગયું, થોડું રહેવા દો પ્રભુજી. હરે કૃષ્ણ. એ એટલા માટે રહેવા દેવા કે છે કે તમે વૈકુંઠ પણ આપી દેશો. ભગવાન જો કેવા છે કે ભક્ત માટે બધું કહીએ ને આપણે બધું આપી દે છે, તે વૈકુંઠ પણ આપી દે છે, એટલા માટે રોકે છે. અને વિષય એવી રીતે છે કે જ્યારે આશ્રમમાં હોય છે, તમે એકદમ પરફેક્ટ કીધું છે, હું ખાલી થોડું એમાં એડ કરી દઉં છું. જ્યારે આશ્રમમાં હોય છે તો એમને લાકડા લેવા મોકલે છે કે તમે હવન કરવા માટે લાકડા લઈ આવો, જંગલમાં મોકલે છે. તો ત્યારે એ જે ગુરુ મહારાજ હોય છે એમના જે પત્ની છે એમને તાંદુળ બાંધીને આપે છે કે તમને જો ત્યાં રસ્તામાં ભૂખ લાગે તો બંને જણા મળીને ખાઈ લેજો. થાય છે એવું કે વરસાદનું વાતાવરણ થાય છે અને બંને ઝાડ ઉપર ચડી જાય છે, તો બંને અલગ અલગ ઝાડ ઉપર હોય છે. ઘણો સમયથી જોરદાર વરસાદ ચાલતો હોય છે અને વરસાદનું વાતાવરણ ચાલુ થાય એટલે ભૂખ લાગે, એને ભૂખ લાગે છે તો એ કૃષ્ણ ભગવાનના જે કહીએ ને કે એમની માટેનું પણ જે હતું એ પણ એ પોતે ખાઈ જાય છે. ભૂખ લાગે છે તો એ બધું પોતે ખાઈ જાય છે. અને પછી કૃષ્ણ ભગવાને કહેતા જ નથી કે તારી માટે પણ આપ્યું છે, એવી રીતે. તો એમાં એડ કરવાનું બાકી હતું, બાકી એકદમ પરફેક્ટ હતું. હજી ડિટેલ્સમાં તો ખૂબ છે આપણે સમજવા જઈએ તો અહીંયા આપણે જોઈએ કે એમનું જે વ્યક્તિત્વ છે અને જે ગુણો છે એ આપણે અહીંયા સમજીએ કે જેઓ આ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે અને મને પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે, એવા ભક્તો મને અતિશય પ્રિય છે. શું કે છે? ભક્તિ યોગના અવિનાશી, જે કોઈ દિવસે વિનાશ થવાનો નથી, એ ભક્તિ યોગ, એ પંથ એટલે કહ્યું તો કે ગુરુ શિષ્ય પરંપરા. કયા પંથનું? ગુરુ શિષ્ય પરંપરા, એનું અનુસરણ કરે છે. સમજવાનો પ્રયત્ન કરજો. હમણાં આપણે દીક્ષાની વાત કરતા હતા અને હવે અત્યારે આ શ્લોક આવેલો છે. આ છે શું કહેવાય આને? ભગવાનની લીલા. હમણાં જ આપણે દીક્ષાની વાત કરતા હતા, એના પછી જ આ શ્લોક આવેલા છે. ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે અને મને પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે, એવો ભક્ત મને અતિશય પ્રિય છે. શબ્દ જોજો અહીંયા શું લખેલો છે? અતિશય પ્રિય છે. કેમ એવી રીતે? તો જ્યારે કોઈ પણ પંથનું અનુસરણ કરવું એટલે ગુરુ શિષ્ય પરંપરામાં આવેલી જે કાંઈ પણ છે એનું અનુસરણ કરવું. ત્યારે આપણે દીક્ષા લઈએ છીએ તો આપણે બધું ફોલો કરતા થઈ જઈએ છીએ. જ્યારે ફોલો કરીએ છીએ તો ભગવાન કહે છે આવો ભક્ત મને અતિશય પ્રિય છે. અને તમે વિચાર કરજો કે જે લોકો દીક્ષિત છે એ લોકોનું તો કહીએ ને આપણે ટિકિટ કન્ફર્મ છે, જો એ પ્રોપર નિયમ પાળતા હોય તો. એ પણ ધ્યાનમાં રાખવાનું છે. ખાલી દીક્ષા લઈ લીધી તો ન ચાલે, નિયમ પાળવા જરૂરી છે. ઘણા લોકો એવા આપણે જોઈએ છીએ કે જે દીક્ષા લીધી છે પણ પ્રોપર નિયમ ફોલો નથી થઈ શકતા, તો એની વાત અલગ છે. અહીંયા સુધી ક્લિયર છે? હરે કૃષ્ણ. હા પ્રભુજી. તમે બધા મને શાંતિપૂર્વક સાંભળ્યો એટલે તમારા બધાનો ખૂબ ખૂબ આભારી છું. આ સાથે આપણો આજનો અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય, ભગવદ ગીતા કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય, સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. કૃષ્ણ સર્વને. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુ. દંડવત પ્રણામ સર્વને. હરે કૃષ્ણ.